ખૂબ બધાએ મજા કરાવી. એમાં આમ ગણો ને તો તાનસેન મહાન નથી, કાનસેન મહાન. તમે સાંભળનારા કોણ છો એના ઉપર બહુ આધાર હોય છે. અને આજ એક સેકન્ડ પૂરતું પણ ગોર બંધ નથી થઈ. ખરેખર જો ભાઈ, રૂપિયો, ધન, લક્ષ્મી આ બધું અલગ અલગ નામ છે. રૂપિયા બધા નીકળે હોય પણ આવા કામમાં વાપરવા એ તો પરમાત્મા જ નક્કી કરતો હોય છે. હમણાં જ કીર્તિભાઈએ ખૂબ આપણને આનંદ કરાવ્યો. આમ તો એ એમણે નોટ સ્ટોપ કેટલું હકારે કઈ નક્કી નહીં. અને ખરેખર કહું સાહેબ, આ કઈ તમને રૂડું નથી લગાડતો પણ રૂપિયાના ઘા કરવા ને એ નાનીમાના ખેલ છે જ નહીં. અંદરથી ઉભારો આવે છે, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ અને ટાઠિયા તાવની ટાઈટ, આ બધા હેરડા અંદરથી ફૂટે. કઈ દાતારીના ઇન્જેક્શન થોડા મળે ક્યાંય તો? ત્યાં બહુ મોટી હોસ્પિટલો છે અમદાવાદમાં, કે અમારે ડાયરામાં એકચ્યુઅલી જવું છે અને તમે અમને દાતારીના બે ઇન્જેક્શન આપો. ના રે ના, પણ એ તો અંદરની વાત છે. આ બધો રંગ ક્યાંથી આવે છે? અમારો મેઘાણી લખે છે કે મારી જનની નહિયામાં, એ મારી જનની નહિયામાં, એવી જનની નહિયામાં પોઢંતા પોઢંતા પીધો કસુબીનો કે મન ધોળા ધાવણ કેરી ધારાયે ધારાયે પાનો કસુબીનો. ઓકે, મારે એક જ નાનો પ્રસંગ લઈ અને પછી આ કસુંબીનો રંગ. એક જગ્યાએ મારો પ્રોગ્રામ હતો, એક ભાઈ ફરમાશ દેજે મને કે મોસંબીનો રંગ લેજો. મેં કહ્યું મોસંબીનો નહીં, તારીમાં કસુંબીનો રંગ. ખરેખર અમુક અમુક અમુકને અમે અમે કીર્તિભાઈને અમે રશિયા ગયેલા, રશિયા પ્રોગ્રામ હતો. તો અહીંયા કેમ આપણે મોજ કરી એમ, કીર્તિભાઈ ન્યાય આપણા એટલા બધા દેશભક્તિના ગીતો ન્યા ગાયા, સારે જહાં પે અચ્છા હિન્દુસ્તાન હમારા, ખૂબ ગીત ગાયા ને આપણા મળ્યા તમને કોઈ ન્યાય ઘોર કરવા. તે મૂળ રશિયન લોકો ન્યાના, આપણે અહીં ન્યાના હોય, ન્યાના પાર્ટનરોને હોય ને કોઈ, એને બોલાવેલા એ લોકો હતા. ન્યાના એમપી હતા તો એને કાંઈ સમજાય નહીં પણ આનંદ તો આવે જ ને આ બધું લહેર થતી હોય એટલે. એટલે એણે આયોજક હતો ને એ બધાને પૂછ્યું કે વોટ ઇઝ ધીસ, આ બધું છે શું? એ કે અમારા રાષ્ટ્રગીત છે ભારત. અને ઓલાનું મગજ ગયો કે દેશ અમારો, તમે અહીંયા તમારા દેશનો ભારતના રાષ્ટ્રગીત ગાય અને અમારા રૂપિયા ઉડાડો, હવે કે રશિયાના ગીત ગાઓ. કીર્તિભાઈ કે મામા શું કરું? મેં ગાઉ ગાઉ, મારો તો ગાવાનો વિષય છે નહીં. મેં કીધું આજે એણે નો પરાણે મને કીધું એટલે મેં બે કડી ગાય, નહીતર હું તો આનંદ કરાવવાળો માણસ. આ એ આનંદ જ છે ને, ગાવું એ આનંદ છે પણ એ ગળું હોય તો ગવાય, કારણ કે ગાવું ને એ. અને પછી સાહેબ ઓલા કે નહીં રશિયાના ગીત ગાવા જ પડે, નહીં તરીકે તમારું બંધ કરો બધું. પછી ઓલા આયોજકો હતા એણે કીધું કે ભાઈ જે આવડતું એ ખાતું ગાવ નહીં, નહીતર અમારે રોજ અહીંયા રહેવું, તમે તો પ્રોગ્રામ કરીને વૈયા જાઓ. અને પછી સાહેબ રશિયાના ગીત ગાયા, રશિયાના બોલો તમે કહેતો હોત ગાવ. કે લેજો રશિયા રે રૂમાલ મારો રંગદાર છે, લેજો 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 રશિયા રે રૂમાલ મારો રંગદાર છે, એ રંગ
લેજો એ લેજો રસિયા રે રૂમાલ મારો રંગદાર છે, લેજો રસિયા રે રૂમાલ મારો. એકવી વાર રસિયા બોલ્યો એમાં, એકવી વાર લેજો રસિયા રૂમાલ રંગદાર છે. બોલાય રાજી, ઓકે રસિયા રૂમાલ રંગદાર છે, ચમકદાર છે. પછી એને મજા આવી. હવે એક તો અમારે ભીડ ભાંગી એટલું કઈ, હવે એને ઉપડી એટલે કીધું કે હજી બીજું ગાવ. શું કે અંગ્રેજીમાં, વન મોર પ્લીઝ, નેક્સ્ટ વન. હા, એનું એ ગાવું હોય ને તો વન્સ મોર થાય. ના એમ તો હું ભણવાય ગયો હતો, ગળતી હતી પણ શીખી ગયો હતો. તું એ કે હજી બીજું ગાવ. હવે એક તો રસિયાનું કર્યું, પછી કીર્તિભાઈ મને કે હવે એક તું ગા ભાઈ. મેં પછી ગાયો, ઓ રંગ રસિયા ક્યાં રમી આવ્યા રાસ જો, ખલડી રાટી ઉજાગડો એ ચેટકી જાય. હો રંગ રશિયા અમારું હાલી ગયું, અને ત્યાં અમે પરત આવ્યા એટલે અહીંયા ડાયરો કર્યો. નહીતર અહીંયા અમે હલવાઈ જાત. વાત એ છે સાહેબ, જીવનમાં તમારી પાસે જે કાંઈ એક હાથી કળા હોય ને તો તમે જગતમાં તરી જાઓ. અને કાક બાપુ તો એમ કહેતા કે દુનિયાની લાયક તમે બની જાઓ અને પછી ઓક્સિજન લઈને દરિયાના પેટાળમાં વ્યા જાજો તો દુનિયા સબમરી લઈને તમને ગોતતી ગોતતી દરિયાના પેટાળમાં આવશે, પણ દુનિયાની લાયક હશે તો ભલામણ. નહીતર તમે સાંભળો, ધારાસભ્ય તો છૂટાય કે, પણ હારો સભ્ય મળે ને એ જીવનમાં મોટામાં મોટી વાત છે. એમ આજ ગાય માતા માટે આજ ખૂબ બધાએ ગાયું, આપ બધાએ ખૂબ, પણ મારે એક નાનો પ્રસંગ લેવો છે. પહેલાં જ્યાં દુહો મૂક્યો હતો, કારણ કે એ રાઉન્ડ કલાક સવા કલાક થયો ને બધા કલાકારો બાકી હતા, અને માને પાછું આરામમાં જવું હતું, એટલે એક નાનો મારે જામે મૂક્યું હતું. જાલી ધરાવી ધાન નીપજે, કુડવીન માડું ન હોય, જેસલ જખરા નીપજે, જેની માં ઓથલ હોય. અને આ દેશ વાત એ હતી કે સાહેબ આ શક્તિનો ઉપાસક દેશ. પાંચ જ મિનિટ વાત કરી અને કાર્યક્રમના વિરામમાં જવું, પણ આ પ્રસંગ મને બહુ ગમે છે. ખૂબ આવેલી કીર્તિદાનભાઈએ ગાયું, છેલ્લે જલારામ બાપાને યાદ કર્યા. કહેવા ગયો, જસદણમાં જન્મેલી વીરબાઈ માં જલિયાણ જોગીની પાસે ન બેઠા હોત, એના અર્ધાંગના ન હોત, તો આજે આપણે જલિયાણ જોગીને યાદ ન કરતા હોત. તમારી તમારી ભક્તિની કોઈ ધરોહર હોય, હા ઠીક છે, હું તો ઘણીવાર જાહેરમાં કહું કે સાહેબ કદાચ સંસાર મૂકીને હિમાલયની કંડરામાં વયું જાય અને તપ કરવું ને એ બહુ હેલું છે, કારણ કે ન્યાય કોણ મામા માસીના તમને પૂછવા આવવાના, પણ સંસારમાં રહી અને પછી ભજન કરવું ને એ અઘરામાં અઘરી ભક્તિ છે, એટલે એને ગૃહસ્થાશ્રમને પહેલા કહેવામાં આવ્યો છે. આ ગૃહસ્થાશ્રમને મુખ્ય કહેવામાં આવ્યો છે, કારણ કે બધાની વચ્ચે રહીને કામ કરવાનું. આજે વીરપુરમાં કાંઈ નથી લેવાતું સાહેબ, જલિયાણ જોગીએ પણ કોઈ દી લાંબો હાથ કર્યો નહોતો. એનો એક નાનો પ્રસંગ, પ્રસંગ તો બહુ જાણીતો છે, આપણે અનેક વાર સાંભળ્યો,
પણ અનેક અનેક વાર સાંભળા કરીએ, અને આ વાત સાંભળવું ગમે એનું કારણ શું? આપણા ભીખુદાનભાઈ કહે છે કે આ વાતો કેદી સાંભળવી નહીં ગમે, કે જેથી હોનાને કાટ લાગશે ને તેથી આવી વાતો સાંભળવી નહીં ગમે, જેથી ગંગાના પ્રવાહમાં દુર્ગંધ આવશે તેથી આ વાતો સાંભળવી નહીં ગમે. સાહેબ, આ વાતો હજારો વાર સાંભળો તો ગમે, શું કામ? એની અંદર ભજન પડ્યું છે, એની અંદર સત્ય પડ્યું છે. તમે સાંભળી લ્યો, જામનગરની કડીબંધ ફોજ વીરપુરના ઝાપામાંથી નીકળેલી, અને જલિયાળ જોગીને ખબર પડી કે જામ સાહેબ પૂરી ફોજ લઈને આવી નીકળ્યા છે, અને કહેવા ગયો વીરપુરના ઝાપામાંથી જો ભૂખ્યા જાય તો મારા ઠાકોરનો રોટલો લાજે. અને જામ સાહેબની કડીબંધ ફોજની આડા જલિયાળ જોગી ઉભા રહ્યા, હાથ જોડીને જામ સાહેબને કહે છે, મહારાજ અહીંથી નીકળ્યા છો તો જમ્યા વગર જવાય નહીં. અરે જલિયાળ જોગી, આખી ફોજ છે મારી આજે, કે બાપા બધું થઈ રહે. અને કહેવા ગયો એક જ પંગતે જલિયાણ જોગીએ કડીબંધ ફોજને જમાડીથી. અને પછી જામ સાહેબ એટલું બોલ્યા કે આજ તમારો અમે રોટલો ખાજો, અને અહીંયા કઈ આપીએ નહીં ને તો હું રાજા છું. બહુ વિનંતી કરીને ત્યારે બાપાએ એટલું કીધું, હું કોઈનું કાંઈ નથી લેતો, પણ બાપા કાંઈક કરવું પડશે. ત્યાં તો મહારાજ બહુ કહેતા હોવ ને, તો એક કામ કરો, અતિથિ બહુ વધી જાય છે, આછે દળવું થોડુંક એમ કહેવાય ઘંટિયું ટૂંક્યું પડે છે, તમારે લઈ દેવી હોય તો એક ધાંગધરાની ઘંટી લઈ ગયો. એ ધાંગધરાના પથ્થરથી બળદથી હાલે એવી મોટી ઘંટી તેથી જામ સાહેબે અહીંયા મોકલાવી. સાહેબ હજી વીરપુર જાય તો આપણને જોવા મળે. તો હવે કલ્પના કરો કે આ વાત જેથી એમ કહેવાય કે જગતમાં પ્રચરી, એટલું નહીં પણ અખિલ બ્રહ્માંડના માલિકને એમ જો હવે જોવું છે જલિયાણમાં કેટલી તાકાત છે. અને આપણો ભગવાન આવે એટલે પરીક્ષા કરે જો, હા, કારણ કે કસોટી ન કરે. એક જગ્યાએ એવી કઈક એમ કહેવાય કે વાત હાલતી હતી હરિચંદ્ર રાજાની, એટલે પ્રોગ્રામ પૂરો થયો તો એક ભાઈ મારી પાસે મને કે માય ભાઈ ખરેખર હરિચંદ્ર માથે એટલા દુઃખ પીડ્યા હતા? મેં કીધું હા. મને કે આપણી માથે પીડ્યા તો આપણે મીરી જઈએ? મેં કીધું તારો બાપ તારી માથે નાખે નહીં, મીટર જોવે કોણ કોણ એટલું એટલું ખબી હે કેમ છે, તું ક્યાં હરિચંદ્ર નું સોરું છો તારી માથે આ દુઃખ નાખે? હે, એ તો એવા હોય એની માથે દુઃખ નાખે ને સાહેબ, એ જેનામાં તાકાત દેખાય. અને પરમાત્મા આવ્યા સાહેબ વીરપુરની જગ્યામાં, આ બરોબર આરતી ટાળું પૂરું થયું અને હરિહરની જે હાકલ પડી, સંત અભ્યાગત એમ કહેવાય કે પંગતમાં જમવા બેઠા, અને અખિલ બ્રહ્માંડનો માલિક સાધુનું રૂપ ધારણ કરી અને સાહેબી પંગતમાં વીરપુરની અંદર એમ કહેવાય પંગતમાં જમવા બેસી ગયા. અહીંયા જ્યાં પીરસાણું, અને કહે છે બાપા કરો હરિહર. ત્યારે સંત એને બોલાવે છે કે જલિયાણ અહીંયા આવો. હા મહારાજ. દાન દક્ષિણા બીજું કઈ કરો છો? કે હા બાપા, મારી ફર પ્રમાણે મારી મર્યાદામાં કરું છું, જે આપ કહેશો તે. તાકે ના, હવે હું કવિ તમારે દેવું પડે તો મોઠામાં અન્ન મૂકું, નહીતર પંગત માલી ઊભો થઈ જાઉં. હવે પંગત માલી ઊભા થાય તો આશરા ધર્મ લાજે ભલા માણા. અને તેથી જલિયાણ જોગી એટલું બોલ્યા હતા, મારી પાસે હોય એ માગી લેજો, હું ના નહીં પાડું. તમારી પાસે છે એ માગવું છે તો માગી લ્યો. હવે સંતને ખોટ એમ કહેવાય, સંતનો રૂપ ધારણ કરીને પરમાત્માને ખોટું બોલવું પડે, તમે વિચાર તો કરો. કે મારે કોઈ શિષ્ય નથી, મારી ઉંમર વધી ગઈ છે, યાત્રા કરવા નીકળ્યો છું, તારી પત્ની યુવાન છે, અને તારી પત્ની મારું બાવડું પકડી મને જાત્રા કરાવે, જો તારી પત્ની આવે તો જમવા બેહું. અને તેથી જલિયાણ જોગી એટલું ભૂલ્યા થાય કે પ્રભુ થોડીક વાર બેસો, હું આવું છું, એમ કહીને ઓરડામાં ગયા. માં રોટલા કરતા થાય આવીને જ્યાં જલિયાળ જોગી ઉભા રહ્યા, દેવી હા ભગત, એક સંત જમતા નથી, વચન માગે છે. શેનું? આપને માગે છે. કહેવા ગયો સાહેબ, તેથી લોટ ખખેરતી જગદંબા ઊભી થઈ અને એટલું કીધું કે સંતને કયો જમી લે, હું આવું છું. અને બરોબર સંત જમી લીધા. એમ કહેવાય કે જલિયાણ જોગીએ બાવડું પકડી, વીરભાઈનું બાવડું પકડીને સંતના હાથમાં આપી દીધું, લ્યો બાવાજી લેતા જાઓ. એ સાહેબ જ્યાં હાલતા તો થયા, પણ અડધી રાતનો મજર ભાગ્યો, અને હાલતા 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 જ્યાં વીરપુરનો હિમાળો પૂરો થયો, પરમાત્માને અકળાઈ ગયા કે હાય હાય હવે આનું ક્યાં લઈને જાઓ. દેવી આ લ્યો મારી જોડીના દંડો,
થોડીક વાર અહીંયા લઈને ઉભા રહ્યો ને, હું હમણાં આવું છું. પરમાત્મા એ પોતાની જોડીને ડંડો, હજી વીરપુર જાવ સાહેબ, હાલમાં તમને જોવા મળે. અખિલ બ્રહ્માંડના માલિકે એમ કહેવાય કે જોડીને ડંડો વીરભાઈના હાથમાં આપી દીધા કે થોડી વાર આયા બેસો, હું આવું છું. સાહેબ આવું છું કઈને ગયો ગયો, પછી હિન્દુસ્તાનની આર્ય નારીની પરીક્ષા કરવાની પરમાત્માએ કોઈ હિંમત નથી કરી. ભલા માણસ, મારો કહેવાનો સૂરી છે કે આ સંસ્કાર ક્યાંથી આવે છે? એટલે મેઘાણીને લખવું પડે કે જનેતાના કોઠા માલી આવે છે. એવી બેની ના કંઠેની તરતા હાલરડામાં બોલ્યો કસુબી નો રામ. જય રામ, જય જય રામ.